નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે કુજુ ફાર્મસીમાં. તમારી આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓનો ઔષધિ તરીકે કેવી રીતે ઉપયોગ કરવો તેની વિવિધ જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને જો આપે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વિડીયો અપલોડ થતા જ સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય. જો તમે ફર્સ્ટ ટાઈમ વ્યુઅર છો તો આવા જ વિવિધ વિડીયો જોવા આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. પ્રોટીનનો રાજા એટલે કે મગફળી. મગફળીમાં એટલું પ્રોટીન હોય છે કે જેટલું દૂધ અને ઈંડામાં પણ નથી હોતું. મગફળીનું સેવન આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો આજની ઔષધિ છે મગફળી. સંસ્કૃતમાં કહેવાય છે ભૂશિંબિકા, રક્તબીજ અથવા તો મંડપી. હિન્દીમાં એનું નામ છે મૂંગફલી અથવા તો ચીના બદામ. ગુજરાતીમાં આપણે મગફળી અથવા તો માંડવી કહીએ છીએ. ઇંગ્લિશમાં જેનું નામ છે પીનટ અથવા તો ગ્રાઉન્ડનટ અને લેટિનમાં એને કહેવાય છે અરાચિસ હાઇપોગોયા કે જેની ફેમિલી છે ફેબેસી. મગફળીની અનેક જાતો છે કે જેમાં વરાળી, માળવી, વિદેશી અને નાની મોટી એવી ઘણી બધી જાતો અવેલેબલ છે. મગફળીમાં વિટામિન ઈ, ચરબી, પ્રોટીન, પાયરિડોક્સિન અને લિસિથિન તથા વિટામિન બી પણ હોય છે. પણ સૌથી વધુ માત્રામાં પ્રોટીન મગફળીમાં રહેલું હોય છે. એટલા માટે જ પ્રોટીનનો રાજા એટલે કે મગફળી કહેવાય છે. મગફળી એ શ્રમજીવી લોકો માટે લાભકર્તા છે, પરંતુ જો બેઠાડું જીવન હોય તો એ વ્યક્તિ માટે યોગ્ય નથી. એટલા માટે એ લોકોએ તેનો ઉપયોગ માપસર કરવો જોઈએ, કારણ કે એવા લોકોમાં એ સાંધા કે ત્વચાના રોગો ઉત્પન્ન કરી શકે છે. આપણે જાણીએ છીએ કે મગફળીમાંથી તેલ બને છે કે જેને કહેવાય છે શીંગ તેલ, જે ખાવામાં ઉપયોગમાં લેવાય છે. મગફળીમાંથી જ વનસ્પતિ ઘી પણ બનતું હોય છે. મગફળીના સૂકા છોડને અથવા તો મગફળીનો જે ખોળ હોય એને દુધાળા ઢોરને ચારા કે ખાંડ રૂપે અપાય છે. તો આ તો થયું મગફળીનું જનરલ ઇન્ટ્રોડક્શન. હવે આપણે એ જોવું છે કે મગફળીના વિવિધ ઔષધીય ફાયદાઓ કયા કયા છે. તો ચાલો જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ, રતાંધળાપણું એટલે કે રાત્રે ન દેખાતું હોય એમાં મગફળી ઉપયોગી છે. કેવી રીતે? મગફળીના કાચા દાણા એક મુઠ્ઠી જેટલા લેવાના, એને ગોળ સાથે નરણા કોઠે રોજ 10 થી 15 દિવસ સુધી લેવાથી લાભ થાય છે. કમજોર બાળકોની શક્તિ માટે અથવા તો પુષ્ટિ માટે મગફળી ઉપયોગી છે. બાળકોને દરરોજ શેકેલી શીંગ કે એવી શીંગનો ગોળમાં બનાવેલો શીંગ પાક ખાવામાં આપવો કે જે લાભદાયક છે. અલ્પધાવનની તકલીફ હોય તો પણ મગફળી ઉપયોગી છે. સ્ત્રીઓ માતા બની હોય પરંતુ જો તેમને ધાવણનું પ્રમાણ અલ્પ રહેતું હોય તો તેને રોજ 50 થી 100 ગ્રામ જેટલા સૂકા સિંગદાણાને ગોળ કે સાકર સાથે નાસ્તામાં લેવા અને છાતી પર નિયમિત રીતે મગફળીના તેલનું માલિશ કરવું. વધુ પડતી ભૂખની સમસ્યા હોય તો પણ મગફળી ઉપયોગી છે. મોટી વયના વૃદ્ધો કે બાળકોને ઘણીવાર ખૂબ જ અથવા તો વારંવાર ભૂખ લાગતી હોય છે, તો તેને સિંગ કે તેની કોઈ પણ બનાવટ ખાવાથી ઘણી વાર સુધી ભૂખ લાગતી નથી. ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે મગફળી સ્વાદમાં મધુર હોય છે, પણ અજીર્ણની સમસ્યા હોય એવા લોકોએ સમજીને પ્રયોગ કરવો જોઈએ કે જે આમવાત અથવા તો સંધિવા પણ પ્રયોજી શકે છે. પૌષ્ટિક છે પણ વધુ ખવાય તો ગેસ અને વાયુપિત્ત પણ કરી શકે છે. તો આ હતા પુષ્ટિદાયક એવી મગફળીના વિવિધ ઔષધીય ફાયદાઓની વિવિધ જાણકારી. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને આવા વિવિધ ઔષધીય ફાયદાઓની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો. થેન્ક યુ વેરી મચ.